Hi, hello and welcome to the EduGadvi YouTube channel. Friends, today we are discussing about the electric charge and electric field of standard 12. And IMP જોવાના છે આપણે મોસ્ટ IMP questions. બરાબર બધા ઇંગ્લિશ મીડિયમ વાળા હોય 90% લોકોને ગુજરાતી તો આવડતી જ હોય હું ખાલી પોઈન્ટ ડિસ્કસ કરીશ આ પોઈન્ટમાં કયો ક્વેશ્ચન તમને પૂછાવાનો છે બરાબર ફર્સ્ટ ઓફ ઓલ ઇલેક્ટ્રિક ચાર્જ શું છે એની જાણકારી તમને આ જે હું ટચ કરું છું ત્યાં આપેલી છે બધાની એ વાંચવાની કોઈ જરૂર નથી કેમ કે ઇંગ્લિશ મીડિયમ વાળા બહુ પાવરફુલ હોય છે બરાબર ક્વોન્ટાઇઝેશન ઓફ ઇલેક્ટ્રિક ચાર્જ એમાં તમને ક્યુ ઇક્વલ ટુ એન ઈ એ મિનિમમ એક ક્વોન્ટમ ટાઈપ મતલબ કે એક નાનામાં નાનું પેકેટ હોય છે ઇલેક્ટ્રિક ચાર્જનું એ યાદ રાખવાનું હોય છે અને એનો જે આ નિયમ છે ને આખો યાદ હોવો જરૂરી છે બે માર્ક્સમાં પૂછાય છે બરાબર અને તમને ક્વાર્ટ્સ વિશે માહિતી હોવી જોઈએ જેમ કે પ્રોટોન અને ન્યુટ્રોન માટે અલગ અલગ ક્વાર્ટ છે +2/3 -1/3 કોનું બંધારણ કેવું છે UUD અથવા તો UDD ઓકે આ યાદ હોવું જોઈએ પછી કન્વર્ઝેશન ઓફ ઇલેક્ટ્રિક ચાર્જ યાદ રાખવાની કોઈ જરૂર નથી પછી કોઈક ફોટોનને તમે કોઈક એક બંધ અલગ કરેલા તંત્રમાં એટલે કે ડિફરન્ટ કોઈક મોડલ હોય એમાં રાખો આ મોડલમાં તમે રાખો એમાં એક પોઝિટિવ હોય ને એક નેગેટિવ હોય પોઝિટિવ દેર ઇઝ પોઝિટ્રોન અને નેગેટિવ વોઝ અ ઇલેક્ટ્રોન પછી ચાર્જિંગ બાય ઇન્ડક્શન આ કોઈક ક્યારેય નથી પૂછાતું કરવાની કોઈ જરૂર નથી કુલમ્સ લોંગના એકોર્ડિંગ એક MCQ પૂછાય છે જે મોસ્ટ ઓફલી ફ્રી સ્પેસ પરમિટિવિટી એટલે કે પરમિટિવિટી ઓફ ફ્રી સ્પેસ એનું MLT સૂત્ર પૂછાય છે MLT ફોર્મ્યુલા ઓકે MLT ફોર્મ્યુલા તમને યાદ રાખવાનું હોય છે બરાબર અને આ જે છે ને આ ઇક્વેશન છે FM ઇક્વલ ટુ F અપોન K એના ઉપરથી K કયા ભાગમાં એટલે કે કયા પાર્ટમાં ડિવાઈડ છે જે તે તંત્ર અથવા તો જે એકચ્યુઅલી શું કહે છે ને એ રીતે તમને યાદ રાખવાનું હોય છે આના ઉપરથી MCQ બની શકે છે જેમ કે FM ઇક્વલ ટુ F/ કોઈ કે એક ફોર્સનો ફોર્મ્યુલા તમને આપી દે એમાં કયા K માં ભાગનું એટલે K વડે એને ડિવાઈડ કરવાનું જે ભાગ જે તમને FM આન્સર F આપી દીધું હોય છે K તમને કહે કે આ K મૂલ્ય આટલું છે બસ એને ડિવાઈડ કરી નાખો એટલે તમને FM મળી જાય બરાબર ઓકે આ પહેલો એક્ઝામ્પલ છે એ ક્યારેક બે માર્ક્સમાં પૂછે છે પણ મોસ્ટ ઓફલી નથી પૂછતા બીજો MCQ એ 3 માર્ક્સનો છે અને આ બે માર્ક્સનો પૂછાતો એવો ઘણી વાર પૂછાયો છે ઇંગ્લિશ મીડિયમનું ગુજરાતી મીડિયમનું સેમ પેપર આવે છે એટલે કહું છું ઘણી વાર પૂછાયો છે બરાબર કુલમ્સ લો એના વેક્ટર ફોર્મ 2 માર્ક્સનો ક્વેશ્ચન છે કરવો ખાસ જરૂરી બરાબર પહેલું તો આ ચેપ્ટરમાં છે ને 3 માર્ક્સનો એક ક્વેશ્ચન 2 માર્ક્સનો એક ક્વેશ્ચન અને બાકી બધા MCQ હોય છે ઓકે જો ફોર્સિસ બિટવીન મોર ધેન ટુ ચાર્જસ એમાં આ પૂછાય એવો છે પ્રશ્ન બહુ મસ્ત પ્રશ્ન છે ઓકે આ 4th નંબરનો MCQ 100% પૂછાવાની સંભાવના રહેતી હોય છે દર પેપરમાં અને મોસ્ટ ઓફલી બધા જ આમ જ વિચારતા હોય છે કે આ જ ક્વેશ્ચન પૂછાય એવો છે બરાબર તમે 3 અલગ અલગ ખૂણાઓ પર 3 અલગ અલગ ચાર્જિસ આપેલા હોય છે અને એનું અંતર આપેલું છે અંતર મીન્સ ડિસ્ટન્સ ઓકે એના એકોર્ડિંગ તમને આ દાખલો સોલ્વ કરવાનો હોય છે એક્ઝામ્પલ 5મો બી મોસ્ટ IMP છે પછી 6ઠ્ઠાની વાત કરીએ 6ઠ્ઠો એકદમ સિમ્પલ એક્ઝામ્પલ છે 6ઠ્ઠું અને એમાં ઇઝીલી તમે ડન કરી શકો બરાબર કેમ કે અહીંયા 10 લઈ લેવાનું એટલે કોસ અપોન સાઇન બાય કોસ ઇક્વલ ટુ એ રીતે કામ કરી શકો ઇલેક્ટ્રિક ફિલ્ડ ક્યારેય પૂછાતી નથી પણ ઇલેક્ટ્રિક ફિલ્ડના ફોર્મ્યુલા ઉપરથી MCQ ક્યારેક પૂછી નાખે છે સિમ્પલ હવે જુઓ નેક્સ્ટ જે છે ઇલેક્ટ્રિક ફિલ્ડ ડ્યુ ટુ અ પોઈન્ટ ચાર્જ 2 માર્ક્સનો ક્વેશ્ચન છે હું 100% કહું તો આ ક્વેશ્ચન 2 માર્ક્સમાં વારે વારે પૂછાય છે ઘડીએ મીન્સ કે રિપીટ એન્ડ એક્સેટ્રા ઓકે આ તમને આમાં એક વસ્તુ યાદ રાખવાનું છે પ્લસ ચાર્જમાં 12 તરફ જે હંમેશા 12 તરફ ઇલેક્ટ્રોન્સ અથવા તો રેન્જ નીકળે છે અને માઇનસમાં અંદર જાય છે બરાબર એટલું યાદ રાખવાનું છે 7મા નંબરનો એક્ઝામ્પલ પૂછાય છે ક્યારેક પૂછાય છે બરાબર બધું એક્ઝેક્ટલી ના કહી શકાય 8મો નહીં પૂછાતો પછી 9મા નંબરનો ક્યારેક પૂછાઈ જાય છે 9મા નંબરનો ઓકે 10મો નથી પૂછાવાનો ઇલેક્ટ્રિક ડાયપોલ 2 માર્ક્સનો ક્વેશ્ચન છે પણ આ એકદમ સિમ્પલ છે એટલે નથી પૂછાવાનો ફિક્સ નથી પૂછાવાનો ઇલેક્ટ્રિક ફિલ્ડ એટ ધ પોઈન્ટ ઓન ધ એક્સિસ ઓફ અ ડાયપોલ આ પૂછાય છે 3 માર્ક્સમાં ફિક્સ કાંઈ ના આવે તો આ તો 100% આવશે બરાબર પછી એના એવું ને એવું બીજું જે વિષુરેખા ઉપરનું હોય છે બરાબર બિહેવિયર ઓફ અન ઇલેક્ટ્રિક ડાયપોલ ઇન અ યુનિફોર્મ ઇલેક્ટ્રિક ફિલ્ડ બરાબર આ એક મસ્ત ક્વેશ્ચન છે જે પૂછાય છે અને એકદમ ઇઝી છે બરાબર પછી
લાઇનર ચાર્જ ડિસ્ટ્રિબ્યુશન. આ અલગ ત્રણ પ્રકારના ડિસ્ટ્રિબ્યુશન છે, લાઇનર ચાર્જ ડિસ્ટ્રિબ્યુશન, વોલ્યુમ ચાર્જ ડિસ્ટ્રિબ્યુશન એન્ડ એરિયા ચાર્જ ડિસ્ટ્રિબ્યુશન. ત્રણે ત્રણ બે બે માર્ક્સમાં પૂછવા હોય તો પૂછી શકે, બરાબર, અલગ અલગ રીતે. ઓકે, પછી આ 12મા નંબરનો એક્ઝામ્પલ 2 માર્ક્સનો છે અને આનો આ જ એક્ઝામ્પલ MCQમાં પણ પૂછાયની સંભાવના ફૂલ છે, ઇન ઓલ્સો નીટમાં પૂછાવાની સંભાવના છે આની, બરાબર. અને 13મા નંબરનો કોઈક ડી એક્સ ખંડ છે, એનું ટોટલ ડિસ્ટન્સ ઓફ એલ છે સળિયાનું, રોડનું, અને ત્યાંથી કોઈક પી પોઈન્ટ પર એક ચાર્જ આપેલો હશે, એનું અંતર પહેલાં ડીએક્સ સ્થાનથી કેટલું છે એ તમને નોટ કરવાનું છે, જે એક્સ છે ઇક્વલ ટુ, બરાબર, એક્સ તમને ગોતવાનું હોય છે. પછી 14 નંબરનો એક્ઝામ્પલ એકદમ સિમ્પલ છે. આનો આ જ એક્ઝામ્પલ કદાચ જુઓ બે રીતે હોય છે. એક તો તમે પેલું લાઈન ઉપરવાળું જોયું ને એક્સિસ ઉપર ડાયપોલની, બરાબર, એ રીતે આમાં છે ને 14 નંબરનો આ એક્ઝામ્પલ ને એક સ્વાધ્યાયમાં, એટલે કે આગળ પાછળ જે તમને એક્સ્ટ્રા ક્વેશ્ચન આપ્યા હોય છે ને એમાં એક ક્વેશ્ચન છે જે વારે વારે પૂછાયતો હોય છે, બરાબર. પછી 15મા નંબરનો એક્ઝામ્પલ ક્યારેક જ પૂછાય છે. પછી સરફેસ ચાર્જ ડિસ્ટ્રિબ્યુશન આ મેં વાત કરી લીધી, કાં તો પૂછાય છે આમાંથી, બરાબર. પછી ઇલેક્ટ્રિક ફિલ્ડ લાઇન્સ, ઇલેક્ટ્રિક ફિલ્ડ લાઇન્સ જો પૂછવું હોય તો આ 3 માર્ક્સમાં પૂછી શકે, આ જ 3 માર્ક્સમાં પૂછી શકે, એકદમ સિમ્પલ છે, એકદમ સિમ્પલ ક્વેશ્ચન છે. ઇલેક્ટ્રિક ફિલ્ડ લાઇન્સ અહીંયાથી તમને સ્ટાર્ટ કરવાનો. ગુજરાતીમાં કઈ રીતનો ક્વેશ્ચન આવે છે કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ વર્ણવો, બરાબર. અને આ ઇંગ્લિશમાં એ રીતે આવે છે કે કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ઇલેક્ટ્રિક ફિલ્ડ લાઇન્સ, બરાબર, આ રહી હોય. પછી એમાં પૂરે કે ઇલેક્ટ્રિક ફિલ્ડ લાઇન્સ ફ્રોમ સ્ટાર્ટ અ પોઝિટિવ ચાર્જ એન્ડ અ નેગેટિવ ચાર્જ, એ રીતે તમને 5-6 લખવાની હોય છે, સિમ્પલ, બરાબર. કુલમ્સ લો નથી, સોરી, જે આ જે છે ને ફોર્સ એટલે ફ્લક્સ, ઇલેક્ટ્રિક ફ્લક્સ નથી પૂછાતું, MCQ પૂછાય છે. તમને આવું કોઈક સીન આપી દે, એમાં કહે છે કે થીટા ઇક્વલ ટુ થીટા ડિફાઇન કરો, અથવા 5 ઇક્વલ ટુ EA કોસ થીટા થાય છે, તો એવી અલગ અલગ મેથડના તમને આપી દે કે ફ્લક્સ મેક્સિમમ 0 ક્યારે હોય છે, અથવા ફ્લક્સ મેક્સ સોરી 0 ક્યારે હોય છે, ફ્લક્સ મેક્સિમમ ક્યારે હોય છે, એવા એ રીતે સરફેસ આપી દેતા હોય છે એ લોકો, બરાબર. પછી લાસ્ટમાં છે ગોસ થિયરમ. ગોસ થિયરમમાં મોસ્ટ ઓફલી આના એક્ઝામ્પલ પૂછાતા હોય છે, સાબિત કરવાનું ક્યારે પૂછાતું નથી અત્યાર સુધીનો રેકોર્ડ, બરાબર. આ ગોસ થિયરમના એકોર્ડિંગ થોડીક અભિધારણાઓ એટલે કે થોડીક લાઇન્સ છે જે યાદ રાખવાની હોય છે. આ એકદમ સિમ્પલ છે, ઘડીએ ઘડીએ પૂછાય પણ છે. એક્ઝામ્પલ નંબર કયું છે આ 17 નંબરનું. 18 ક્યારે પૂછાતું નથી પણ કરવું હોય તો બહુ ઇઝી છે. જો આ વખતે માર્ચ 2018માં આ ક્વેશ્ચન પૂછ્યો તો ઇલેક્ટ્રિક ફિલ્ડ ડ્યુ ટુ અ ઇન્ફેટલી લોંગ સ્ટ્રીંગ યુનિફોર્મ ચાર્જસ વેર, એટલે કે આ કોઈ કેવો રાઉન્ડ કલરનો આપી દીધો છે, એની અંદર એક સળિયો નાખવામાં આવે છે, એમાં કહે છે કે ઉપર તરફ અને નીચે તરફ, એટલે કે જો અહીંયા આ જે હું ટચ કરું છું ત્યાં ફિલ્ડ કેટલે એંગલ 19 બનશે, ઇક્વલ ટુ 0 થઈ જશે ઉપર, અને અહીંયા મેક્સિમમ ફ્લક્સ પસાર થશે, બરાબર. ત્યાં કેટલું હશે મેક્સિમમ ફ્લક્સ પસાર થશે, એટલે ત્યાં આપણે EA ઇક્વલ ટુ કંઈકનું કંઈક મળી જશે, 5-1 ઇક્વલ ટુ EDA કોસ 0 મળશે, અહીંયા કોસ 0 ઇક્વલ ટુ EDA તમે અહીંયા જોઈ લીધું, સિમ્પલ છે. EDA DA ઇક્વલ ટુ ટોટલ સરફેસ ઓફ જે રાઉન્ડ છે એનું, એટલે કે 2πRL ઇઝીલી રીતે સાબિત કરી શકો, અને અહીંયા તમે એકોર્ડિંગ બધાના સૂત્રો વાપરી અને આ સમીકરણ સાબિત કરી શકો, બરાબર. 20મા નંબરનું એક્ઝામ્પલ નથી પૂછાતું, આ જે પૂછાય એવું છે ક્યારેક ક્યારેક, આ નથી પૂછાતું. ચલો, મોસ્ટ ઓફ ધી ચેપ્ટર વોઝ ડન. હા, પણ જો કાંઈ ના પૂછવું હોય તો આ તમને ગોળાની અંદર કે બહાર આ ઇલેક્ટ્રિક ફિલ્ડ કેવી છે અને એ બધું પૂછી શકે, બરાબર, આઉટસાઇડ ને ઇનસાઇડ બધું એ જ ચાલી કરે છે આમાં. હવે આપણે એના સ્વાધ્યાયની વાત કરીએ, મતલબ કે આ જે છે એ એક્સરસાઇઝની વાત કરીએ, તો એક્સરસાઇઝમાં પહેલો, બીજો MCQ, ત્રીજો, ચોથો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો, બારમો, તેરમો, પંદરમો, અઢારમો, સોળમો ભાઈઓ, 20, 21, 24, 25, 27, સોરી 27 નથી, 22 ને 23, ઓકે, સિમ્પલ છે. અને આ જે એક્ઝામ્પલ છે એમાં પહેલું, પછી બીજું 100%, ત્રીજું, પછી ચોથું, ચોથામાં તો આન્સર જ 0 છે એટલે ચોથું કરવાનું, પછી પાંચમું, અને એના એક્સરસાઇઝમાં તમને મોસ્ટ ઓફલી ક્વેશ્ચનના આન્સર 0 મળશે, કેમ કે 0 તમને આવે આ ચેપ્ટરમાંથી કોઈ ક્વેશ્ચન પૂછો અને MCQમાં આન્સર 0 આપે અને તમને ખબર ના પડતી હોય કે આન્સર શું લખીએ અને ખબર નથી પડતી, તો 0 લખીને આવવું બહુ સારું રહેશે આ ચેપ્ટરમાં, સિમ્પલ. આ 11મા નંબરનો MCQ પહેલાં એક
આપણે એક્સરસાઇઝની પણ સ્ટાર્ટિંગમાં આપેલી ક્વેશ્ચનના એકોર્ડિંગ છે, એકદમ સિમ્પલ છે. 12મો અને 13મો કરી નાખો, બરાબર. થેન્ક યુ સો મચ. ઇંગ્લિશ મીડિયમનું પહેલું જ આ લેક્ચર હતું, મતલબ કે ઇન્ટ્રોડક્શન હતું, જેમાં બધા જ પોઈન્ટ આપણે કવર કર્યા છે. અને નેક્સ્ટ વિડીયો જો તમે કમેન્ટ કરશો તો આના પછીના ચેપ્ટરનો આવશે, નહીં તો જય માતાજી. અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પણ દબાવજો જેથી તમને નવી નવી માહિતીઓ મળતી રહે. ઓકે, થેન્ક યુ સો મચ.